લડાઈ કરવી, અને WIN વિન એટલે જીતવું. ફાઇટ એન્ડ વિન એટલે કે લડવું અને જીતવું. એનું ભૂતકાળનું થાય. ફાઇટનું ભૂતકાળ થશે ફોટ અને વિનનું ભૂતકાળનું થશે વોન. ફોટ એન્ડ વોન એટલે કે લડ્યા અને જીત્યા. એની એક્ટિવિટી 1 છે. નીચેનું કાર્ય સાંભળો, ગાઓ અને 5 અધ્યાય આપણે કરવા જઈ રહ્યા છીએ. ચલો આપણે કાવ્ય સમજીએ. સૌથી પહેલા લખ્યું છે મદન મંજૂર. એક વ્યક્તિનું નામ છે મદન મંજૂર. બોર્ન એટ જનકપુર. બોર્ન એટલે જન્મ લીધો. એક જનકપુર છે, જગ્યાનું નામ છે. જનકપુરમાં જન્મ લીધો. સ્ટડીડ એટ જ્ઞાનપુર. સ્ટડી એટલે ભણવું અને સ્ટડી એટલે ભણ્યો. ક્યાં ભણ્યો તો એ જ્ઞાનપુરમાં. જ્ઞાનપુર છે જગ્યાનું નામ છે, સ્થળનું નામ છે. મદન મંજૂર જનકપુરમાં જન્મ્યો અને જ્ઞાનપુરમાં ભણ્યો. વર્કડ એટ કર્મપુર. કર્મપુર જગ્યાનું નામ છે. વર્ક એટલે કામ કરવું અને વર્કડ એટલે કામ કર્યું. ઉલટાની વાત છે. ક્યાં કામ કર્યું તો કે કર્મપુરમાં કામ કર્યું. મેરીડ એટ જીવનપુર. જીવનપુરમાં મેરી એટલે પરણવું અને મેરીડ એટલે કે પરણ્યો. જીવનપુરમાં પરણ્યો. ફેલ ઇલ ઓન ફ્રાઈડે. ઇલ એટલે બીમાર, ફેલ એટલે પડવું, ફોલનું ભૂતકાળ હોય છે અને ફ્રાઈડે એટલે શુક્રવાર. શુક્રવારે બીમાર પડ્યો. એડમિટેડ ઓન સેટરડે. એડમિટ એટલે દાખલ થવું. જેને આપણે હોસ્પિટલમાં બીમાર હોય ને દાખલ થાય ને એડમિટ કર્યું કહેવાય. એટલે શુક્રવારે તે બીમાર પડ્યો અને શનિવારે દાખલ થયો. વર્ષ ઓન મન્ડે. વર્ષ એટલે સૌથી ખરાબ, મન્ડે એટલે સોમવાર. સોમવારે એની સ્થિતિ છે વધારે ખરાબ બની એટલે કે વધુ બીમાર પડ્યો. ડાઈડ ઓન ટ્યુઝડે. ટ્યુઝડે એટલે મંગળવાર. ડાઈ એટલે મરી જવું. મંગળવારે મરી ગયો. ક્રિમેટેડ ઓન વેનસડે. ક્રિમેટ એટલે કે જ્યારે કોઈ મરી જાય અને એ મરી ગયા બાદ એના જે અગ્નિ સંસ્કાર કરવામાં આવે એને ક્રિમેટ કહેવાય. એટલે ક્રિમેટેડ ઓન વેનસડે એટલે બુધવારે એને અગ્નિદાહ આપવામાં આવ્યો. ધીસ વોઝ ધ સ્ટોરી ઓફ મદન મંજૂર. આ મદન મંજૂરની વાર્તા હતી. શું વાર્તા હતી મદન મંજૂરમાં? તો કે મદન મંજૂરે સૌથી પહેલા જન્મ ક્યાં લીધો તો કે જનકપુરમાં. જ્ઞાનપુરમાં ભણ્યો. કર્મપુરમાં કામ કર્યું. જીવનપુરમાં પરણ્યો, લગ્ન કર્યા. શુક્રવારે બીમાર પડ્યો તેથી શનિવારે દાખલ કરવામાં આવ્યો. સોમવારે એની પરિસ્થિતિ વધારે ખરાબ બની, વધુ બીમાર પડ્યો તેથી મંગળવારે મળી ગયો. બુધવારે એને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો. આ મદન મંજૂરની વાર્તા હતી. હવે એના પછી જેની નીચેની એક્ટિવિટી છે કે અહીં આપેલા શબ્દ જેવા શબ્દ કાવ્યમાંથી શોધીને લખો તે આપણે કરીશું. સૌથી પહેલા સ્ટડી છે. સ્ટડીનું ભૂતકાળ છે. તો એવા શબ્દ ક્યાં છે જે આપણે લખતા જવાના છે, જે બોલતી જઈશ તમે લખતા જજો. સૌથી પહેલા સ્ટડી જે આપેલું છે, પછી વર્કડ, મેરીડ, એડમિટેડ, ડાયેટ અને ક્રિમેટેડ. આટલા શબ્દ આવશે. એના પછી છે મંડે. મંડે જેવો શબ્દ આપણે શોધીને કાવ્યમાંથી લખવાનો છે. તો મંડે પછી શું આવશે તો કે ફ્રાઈડે, સેટરડે, મંડે, ટ્યુઝડે અને વેનસડે. અને જનકપુર જેવા શબ્દ તો જનકપુર, જ્ઞાનપુર, કર્મપુર, જીવનપુર આ 4 શબ્દ એવા તમારે લખવામાં આવશે. અને બાકી રહેલા શબ્દ તો કે આટલા શબ્દ લખાઈ ગયા પછી કાવ્યમાં જેટલા પણ શબ્દ બાકી રહે છે આપણે લખવાના છે. જેમ કે બોર, ફેલ, ઇલ, વર્ક્સ, સ્ટોરી, આ બધા શબ્દ તમે બાકીના શબ્દમાં લખી શકો. આ જે એક્ટિવિટી છે તે તમારે ટેક્સ્ટબુકની અંદર જ કરવાની છે. હવે જે તમે આ કાવ્ય સંસ્કૃતનું જોયું એના 4 પ્રશ્ન છે મેં અહીં લખેલા છે, જેના જવાબ આપણે લખશો. એના ઓપ્શન તમને જે હોમવર્કમાં આપીશ તમારે જાતે કરવાના રહેશે. ચલો આપણે કાવ્ય પરથી પ્રશ્ન લખવાનું શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે whose story is this? સ્ટોરી એટલે વાર્તા, ધીસ એટલે આ, ધીસ એટલે છે, whose એટલે કોની. આ કોની વાર્તા છે? તો આપણને વાર્તા પરથી આઈડિયા આવી જાય છે કે કાવ્ય છે મદન મંજૂરનું છે, પણ આપણે જવાબ આપણું જે કાવ્ય આપેલું છે આમાંથી લખવાનું છે. તો તમે જે કાવ્ય જોશો, જો એની નીચેની છેલ્લી 2 લીટી છે એમાં જ આપણો જવાબ આપેલો છે. તો જવાબ લખશું This was પછી the story of Mother Manju. The story of Mother Manju. Mother Manju ની વાર્તા. Where was Mother Manju born? Where એટલે ક્યાં was એટલે હતો. Mother Manju born એટલે જન્મ્યો. Mother Manju ક્યાં જન્મ્યો હતો? તો કાવ્યમાં જોઈએ કે જન્મ ક્યાં લીધો હતો તો કે જનકપુરમાં. બોરના એક જનકપુર છે તો બીજી લીટીમાં મળી જાય છે. હવે આ પ્રશ્નનો જવાબ કઈ રીતે લખાય આપણે શીખીએ. સૌથી પહેલા નામ લખી નાખીએ એટલે કે આપણો કર્તા એક મધર મંજુ, પછી ક્રિયાપદ રૂપ ઓકે વોઝ. વોઝ છે એ ઓલરેડી ભૂતકાળ રૂપ છે એટલે આપણે એની સાથે ક્રિયાપદ રૂપ છે વોઝ બોર્ન એટલે લખશું.
he fall in તે ક્યારે બીમાર પડ્યો fall in એટલે બીમાર પડવો he એટલે મગજમંચો બીમાર થઈ છે તો મગજમંચો ક્યારે બીમાર પડ્યો હતો તો આપણે લખેલું છે fell ill on Friday તેના fell ill on Friday લખી નાખો તો પણ ચાલે પણ તો આપણે આખા વાક્યનો જવાબ લખશું એટલે આ he છે એ મગજમંચોની વાર્તા કરી છે આપણે આમાં he ગંભીર લખીશું એટલે એ જ છે કેપિટલ થઈ જશે બરાબર છે હવે ડીડ છે ભૂતકાળનો છે જો ડીડ ભૂતકાળનો છે એ પ્રશ્ન પૂછો છે જવાબ આપતી વખતે ડીડ નીકળી જશે તો ક્રિયાપદ કેવો ભૂતકાળનો આવી જશે ફોર એટલે પડવો ક્રિયાપદ છે તો એનું ભૂતકાળ થઈ જશે he fell અને is બંને લખી નાખશું તે બીમાર પડ્યો ક્યારે પડ્યો તો કે on Friday તો કે he